આ વિડીયોમાં આપણે ખાસ એક અગત્યનો ટોપિક જોવાનો છે જે જેડબલી નીટ અને ગુજકેટ માટે ખૂબ જ અગત્યનો છે. શું છે કોન્સેપ્ટ ધ્યાન આપજો, જેડબલી નીટ અને ગુજકેટ માટેનો અગત્યનો કોન્સેપ્ટ. તો શું કોન્સેપ્ટ છે યાદ રાખો, ક્યુ વિદ્યુત ભારિત કેપિટલ આર ત્રિજ્યાની રિંગની અક્ષ પરના કેન્દ્રથી એક્સ અંતરે આવેલા બિંદુ પર ઉદ્ભવતો વિદ્યુત ક્ષેત્ર. હવે ધ્યાન આપો, બરોબર, કોઈ એક કેપિટલ આર ત્રિજ્યાની એક રિંગ છે આ રીતે, આ રિંગ પરનો વિદ્યુત ભાર એ ક્યુ જેટલો છે? આ રિંગ પરનો વિદ્યુત ભાર એ ક્યુ જેટલો છે? અહીંયા ટોટલ રિંગ પરનો વિદ્યુત ભાર ક્યુ છે? હવે રિંગની અક્ષ કઈ કહેવાય? તો રિંગને જે લંબ હોય એ રિંગની અક્ષ કહેવાય. એટલે આ રિંગની અક્ષ થઈ ગઈ, આ રિંગની અક્ષ. તો અહીંયા કીધું છે, જો આર ત્રિજ્યાની રિંગ ક્યુ વિદ્યુત ભારિત આર ત્રિજ્યાની રિંગ ના કેન્દ્રથી એક્સ અંતરે આવેલા કોઈ પી બિંદુ પર વિદ્યુત ક્ષેત્ર કેટલું એ આપણે ગણવાનું છે. તો જ્યારે વિદ્યુત ભારનું સતત વિતરણ હોય આ રીતે અને એના વડે કોઈ બિંદુએ ઉદ્ભવતું વિદ્યુત ક્ષેત્ર આપણે ગણવું હોય ત્યારે એના માટેની એક જ રીત છે. મેં આવા એક બે પોઈન્ટ પણ આગળના વિડીયોમાં બતાવેલા છે. તમારે શું કરવું પડે, એક નાનો ખંડ લેવો પડે, નાના ખંડ પરનો વિદ્યુત ભાર નક્કી કરવો પડે. દરેકમાં આ રીતે જ આવશે, યાદ રાખવાનું. તમારે અહીંયા રિંગ પર એક નાનો ખંડ ધારી લો, મેં આટલો એક નાનો ખંડ ધારી લીધો, આ સૂક્ષ્મખંડ. સૂક્ષ્મખંડ પરનો વિદ્યુત ભાર નક્કી કરો તો આપણે નક્કી કરીએ ડીક્યુ. હવે એના વડે અહીંયા કેટલું વિદ્યુત ક્ષેત્ર ઉત્પન્ન થાય છે એ પહેલાં નક્કી કરી લો. આ નાના ખંડ વડે જો આ પી બિંદુએ ઉદ્ભવતું વિદ્યુત ક્ષેત્ર એ કેટલું ઉત્પન્ન થાય એ નક્કી કરવું પડે. અને પછી આખી રિંગ વડે કેટલું ઉત્પન્ન થાય, સમગ્ર રિંગ પરના જે વિદ્યુત ભાર છે એના વડે અહીંયા કેટલું ઉત્પન્ન થાય એ શોધવું હોય તો આપણે સંકલન કરવું પડે. તો મોટાભાગની જે રીતો છે, મારા વિદ્યુત ક્ષેત્રના ટોપિક આધારિત જેડબલી નીટના જે કોન્સેપ્ટ છે એ બધા કોન્સેપ્ટ તમે જોશો તો એમાં કંઈક ને કંઈક આવું મળશે, આ પ્રકારના પ્રશ્નો પણ તમને મળશે. દરેકમાં આ જ સ્ટેપ કરવાના હોય, દરેકમાં કંઈક ધારવાનું અલગ હોય, પણ કોન્સેપ્ટ આ કોન્સેપ્ટથી જ જવાનું. નાનો ખંડ એના વડે વિદ્યુત ક્ષેત્ર, આખી રિંગ વડે શોધવું હોય તો સંકલન. હવે ધ્યાન આપજો, તો એના માટે શું કરવું પડે, આની આ અંતરની જરૂર પડે. જો આ વિદ્યુત ભાર નાના ખંડ પરનો વિદ્યુત ભાર તો નક્કી કરી લીધો તમે, પણ એના વડે અહીંયા વિદ્યુત ક્ષેત્ર કેટલું તો એ માટે આ અંતરની જરૂર પડે. આ અંતર કેટલું, તો જો અહીંયા કાટકોણ ત્રિકોણ બન્યો, કાટકોણ ત્રિકોણ હોય તો આર છે અને આ એક્સ છે, તો આ શું લખાય, અંડર રૂટ આર સ્ક્વેર પ્લસ એક્સ સ્ક્વેર. ચલો આટલું કર્યા પછી વિદ્યુત ક્ષેત્રનું મૂલ્ય તો આવી જશે, પણ દિશા લખવી હોય તો જો આ વિદ્યુત ક્ષેત્રની દિશા બતાવી હોય તો આમ આવે, ધન છે એટલે બહાર તરફ, નાના ખંડ વડે ઉદ્ભવતું જે વિદ્યુત ક્ષેત્ર છે એ આ દિશામાં આવે, બરોબર. ચલો એ રીતે હું સામે એક બીજો ખંડ ધારી લઉં, કેમ એવો ધારવાનો એનું કારણ હમણાં પછી કહું. આ બીજો ખંડ હોય તો એનું વિદ્યુત ક્ષેત્ર આમ આવે, આમ નાના ખંડનું વિદ્યુત ક્ષેત્ર જેમ આનું વિદ્યુત ક્ષેત્ર આમ આવ્યું એમ આ ખંડનું વિદ્યુત ક્ષેત્ર આમ આવે. એ પણ જો આના જેટલો જ ખંડ હોય ડીક્યુ જેટલો, તો એના વડે ઉદ્ભવતું વિદ્યુત ક્ષેત્ર પણ સરખું જ હોય. આ જ આના વડે જેટલું મળે એટલું જ આના વડે મળે. ધ્યાન આપજો એનું કેમ ધારવું પડે છે. હવે આના બે ઘટકો લઈ લો, જો હું ખૂણો આ થીટા ધારી લઉં, આ ખૂણો થીટા ધારી લઉં,
આ ઊભી અક્ષ અને આ રેખા વચ્ચેનો ખૂણો, તો ઊભી અક્ષ નહીં, ચલો એ નહીં ધારો, આપણે સરળતા ખાતર આ ધારી લઈએ, આ સહેલું પડશે, આ થીટા ધારે તો સામેનો ખૂણો થીટા થાય, એ જ રીતે આ પણ એટલું જ થાય, જો આ ખૂણો થીટા તો આ ખૂણો થીટા થાય. તો આજે બંને સામસામેના ખંડો છે રિંગ પરના, એ દરેક ખંડ વડે આ બિંદુ આગળ વિદ્યુત ક્ષેત્ર જે મળ્યું એને બે ઘટકોમાં વિભાજિત કરી દઈએ. એક ઘટક લઈએ આમ અક્ષને સમાંતર, એને કહેવાય ડી કોસ થીટા. આ બાજુ જે ઘટક મળે ને એ ડી કોસ થીટા આવો મળે. આ નીચેનાનો એ લખી દઈએ ડી કોસ થીટા અને ઉપરનાનો ડી કોસ થીટા. તો આના કોસ ઘટક એક જ દિશામાં, પણ જો આમ ઘટક લઈએ ને આમ ઉપર તરફ અને નીચે તરફ, તો આ વિદ્યુત ક્ષેત્રના આ ઘટક આ લખાય ડી સાઈન થીટા અને આનો આ ઘટક ડી સાઈન થીટા. બંને વિદ્યુત ક્ષેત્ર મૂલ્યમાં સરખા છે, કારણ કે વિદ્યુત ભારો સરખા છે, અંતરે સરખું છે. તો એ જે વિદ્યુત ક્ષેત્રની દિશાઓ આપણને મળી, મતલબ જે વિદ્યુત ક્ષેત્ર મળે એના બે ભાગમાં વિભાજિત કરી દીધા, એક એક્સ દિશામાં એક વાય દિશામાં. તો બંનેના કોસ ઘટકો, એક્સ દિશામાં જે ઘટકો છે કોસ છે, તો બંનેના કોસ ઘટકો એક જ દિશામાં છે, પરિણામે આના વડે એક્સ દિશામાં વિદ્યુત ક્ષેત્ર મળે. હવે વાય દિશામાં જુઓ, બંનેના સાઈન ઘટકો સમાન મૂલ્યના છે અને વિરુદ્ધ દિશામાં છે, એટલે યાદ રાખો સાઈન ઘટકો એકબીજાની અસર નાબૂદ કરે. એટલે આપણને અહીંયા પરિણામી વિદ્યુત ક્ષેત્ર કોના લીધે મળે, સમાન વિદ્યુત ભારિત રિંગ હોય તો એના વડે પરિણામી વિદ્યુત ક્ષેત્ર એ ફક્ત કોસ ઘટકોના લીધે જ મળે. એટલે કોસ ઘટકના લીધે આપણને વિદ્યુત ક્ષેત્ર મળે છે એવું આપણે લખી શકીએ. સાઈન ઘટકના લીધે કોઈ વિદ્યુત ક્ષેત્ર મળતું નથી. કેમ? કારણ કે સામસામેના ખંડોના જે સાઈન ઘટકો છે એકબીજાને નાબૂદ કરે. હવે જો સમજો, રિંગ આમ હોય, આમ રિંગ, રિંગનો આ ખંડ લઈ લો ને આ ખંડ લઈ લો, તો આના વડે આમ વિદ્યુત ક્ષેત્ર, આના વડે આમ, બંનેના જે સાઈન ઘટકો છે વિરુદ્ધ દિશામાં આવશે, એકબીજાને અસર નાબૂદ કરશે. પછી આમ સામે ઉપરનો ખંડ નીચેનો ખંડ, આનું આમ આવે, આ ઉપરના ખંડનું નીચે તરફ આવે, બંનેના સાઈન ઘટકો એકબીજાને નાબૂદ, એટલે ખાલી કોસ ઘટકના લીધે જ અક્ષ પરના બિંદુએ વિદ્યુત ક્ષેત્ર મળે. અને એ પણ કઈ દિશામાં? અક્ષની દિશામાં. જો આના તમે બે ભાગ કર્યા, એટલે આનું તો ગણવાનું જ નહીં, આના ઘટકો લઈ લીધા, હવે ઘટકોનો જ જોવાના, સાઈન ઘટકો કેન્સલ થઈ જાય તો કોસ ઘટકના લીધે વિદ્યુત ક્ષેત્ર મળે. એટલે જો આકૃતિ પરથી, આકૃતિ પરથી અહીં સૂક્ષ્મ ખંડ વડે, સૂક્ષ્મ ખંડ પરના વિદ્યુત ભાર ડીક્યુ વડે ઉદ્ભવતા વિદ્યુત ક્ષેત્ર ડી ના કોસ ઘટકના લીધે પરિણામી વિદ્યુત ક્ષેત્ર અક્ષ પરના બિંદુએ મળે છે. એટલે અક્ષ પરના બિંદુએ ફક્ત કોના લીધે આપણને વિદ્યુત ક્ષેત્ર મળ્યું? કોસ ઘટકના લીધે. એટલે માટે અહીંયા જો પરિણામી વિદ્યુત ક્ષેત્ર લખવું હોય ને તો ડી કોસ થીટા આવું લખાય, પરિણામી વિદ્યુત ક્ષેત્ર. હવે આપણે તો આ નાના ખંડને લીધે વિદ્યુત ક્ષેત્ર નહોતું શોધવાનું, જો એક જ લેવાનું આપણે, આ નાના ખંડ વડે વિદ્યુત ક્ષેત્ર ખાલી કોસ ઘટકના લીધે મળ્યું. હવે આખી રિંગ વડે લેવું હોય તો સંકલન, સમગ્ર રિંગ વડે વિદ્યુત ક્ષેત્ર શોધવું હોય તો આમ, સમગ્ર રિંગ વડે, સમગ્ર રિંગ પરના વિદ્યુત ભાર વડે અક્ષ પરના બિંદુએ ઉદ્ભવતું વિદ્યુત ક્ષેત્ર. તો જો કુલ વિદ્યુત ક્ષેત્ર શોધવું હોય, પરિણામી વિદ્યુત ક્ષેત્ર, તો સંકલન કરી દો આનું, સંકલન ડી કોસ થીટા. ચલો હવે આખી રિંગ પર, એટલે આખી રિંગનું છે એટલે સંકલન આખી રિંગ, એટલે આમ રાઉન્ડ કરી દઈશું આખી રિંગ પરના વિદ્યુત ભાર વડે. ચલો ડી બરાબર શું લખાય ધ્યાન આપજો, ડી એટલે નાના ખંડ વડે અહીંયા ઉદ્ભવતું વિદ્યુત ક્ષેત્ર. જો આ ડી એટલે આના વડે જ ઉદ્ભવતું વિદ્યુત ક્ષેત્ર છે, તો કે ડી ક્યુ અપન અંતરનો વર્ગ, એટલે આ અંતરનો વર્ગ કરવો પડે,
એટલે આર સ્ક્વેર પ્લસ એક્સ સ્ક્વેર એનું વર્ગમૂળ અને એનો વર્ગ કે ક્યુ અપન આર સ્ક્વેર વિદ્યુત ક્ષેત્ર. હવે કોસ થીટા એટલે શું? તો જો ખૂણો આ રહ્યો, કોસ થીટા એટલે પાસેની બાજુ ભાગ્યા કર્ણ, પાસેની બાજુ એક્સ અને કર્ણ શું થાય? અંડરરૂટ. એટલે હું અંડરરૂટ નથી લખતો અહીંયા, આર સ્ક્વેર પ્લસ એક્સ સ્ક્વેર રેસ ટુ વન બાય ટુ લખી દઉં છું. આ વર્ગમૂળને વન બાય ટુ લખ્યું. ડી એટલે શું? કે ક્યુ અપન આર સ્ક્વેર અંતરનો વર્ગ. અને કોસ થીટા એટલે શું? પાસેની બાજુ ભાગ્યા કર્ણ. આ લખી દીધું. હવે જુઓ તો પરિણામી વિદ્યુત ક્ષેત્ર આપણને કેટલું મળશે, ધ્યાન આપજો. તો પરિણામી વિદ્યુત ક્ષેત્ર રિંગ પરના જે કુલ કેપિટલ ક્યુ વિદ્યુતભાર છે એના વડે અહીંયા વિદ્યુત ક્ષેત્ર કેટલું? તો જો આ બધી રાશિ અચળ છે, ખાલી બદલાય છે શું? વિદ્યુતભાર ક્યુ. નાના ખંડ પરનો વિદ્યુતભાર ડી ક્યુ હતો, તો આખી રિંગ પરનો વિદ્યુતભાર કેટલો? કેપિટલ ક્યુ. એટલે ખાલી આનું સંકલન કરવાનું, બાકીનું બધું અચળ. એટલે જો કે એક્સ છેદમાં આ વર્ગ વર્ગમૂળ નીકળી જશે, એટલે છેદમાં આની એક ઘાત આવશે, આર સ્ક્વેર પ્લસ એક્સ સ્ક્વેર એની એક ઘાત. વર્ગ વર્ગમાં નીકળી જાય એટલે એક ઘાત, અને આ અડધી ઘાત, એક વત્તા વન હાફ, આવું લખાય. સંકલન ડી ક્યુ, નાના ખંડ પરનો વિદ્યુતભાર. હવે એક વત્તા અડધી એટલે થ્રી બાય ટુ ઘાત થાય. લસા લો ને થ્રી બાય ટુ ઘાત, એક વત્તા વન હાફ એટલે બે નો લસા એટલે થ્રી બાય ટુ ઘાત થાય. ચલો આગળ જોજો. તો પરિણામી વિદ્યુત ક્ષેત્ર સંકલન ડી ક્યુ, એટલે નાના નાના ખંડોનો ભેગા કરો એટલે આખા રિંગ પરનો વિદ્યુતભાર જે કેટલો હતો? કેપિટલ ક્યુ હતો. અને માટે અહીંયા લખાય આની જગ્યાએ કેપિટલ ક્યુ. અહીંયા સંકલન ડી ક્યુ બરાબર રિંગ પરનો કુલ વિદ્યુતભાર. તો પરિણામી વિદ્યુત ક્ષેત્ર બરાબર કે ક્યુ એક્સ અપન આની જગ્યાએ ક્યુ લખી દો, એક્સ અને કે એટલે કે ક્યુ એક્સ નીચે આર સ્ક્વેર પ્લસ એક્સ સ્ક્વેર રેસ ટુ થ્રી બાય ટુ. તો આ રિંગ વડે અક્ષ પરના બિંદુએ ઉદ્ભવતા વિદ્યુત ક્ષેત્રનું સૂત્ર આવે. જો આ જે રીત મેં તમને બતાવી કેવી રીતે વિદ્યુત ક્ષેત્ર શોધી શકાય, એ રીત તમને કદાચ ના આવડે તો તમે આ સૂત્ર ડાયરેક્ટ યાદ રાખી શકો. એના આધારિત પ્રશ્નો આવે તો આના પરથી તમે આરામથી ગણી શકો છો, બરોબર. હવે આના કેટલાક અગત્યના કોન્સેપ્ટ છે, આવા પ્રશ્નોને પ્રેક્ટિસથી શીખી શકાય. જ્યારે નીટ વાળા તો તમે સાબિત નહીં કરો, ડાયરેક્ટ સૂત્ર યાદ રાખશો તો એ ચાલશે. જો વિદ્યુત ક્ષેત્રનું સૂત્ર શું થયું? ક્યુ વિદ્યુતભારિત રિંગ વડે અક્ષ પરના બિંદુએ ઉદ્ભવતું વિદ્યુત ક્ષેત્ર, તો કે ક્યુ એક્સ અપન આર સ્ક્વેર પ્લસ એક્સ સ્ક્વેર રેસ ટુ થ્રી બાય ટુ, આ એનો જવાબ થાય. આ જે છે, હવે સમજો આગળ. જો એક્સ અંતર ઇઝ ઇક્વલ ટુ ઝીરો હોય તો એનો મતલબ શું થાય? કે આ બિંદુ જે છે ને અહીંયા ના હોય અને આ કેન્દ્ર પર હોય, તો કેન્દ્રથી બિંદુનું અંતર એક્સ ઝીરો થઈ જાય. બિંદુ અક્ષ પર અહીંયા હતું ને એની જગ્યા અહીંયા હોય, તો એક્સ અંતર ઝીરો થાય. તો ચલો એક્સની જગ્યાએ ઝીરો લખો, તો એક્સની જગ્યાએ ઝીરો લખો, બાકીનો ભાગ ગુણાકારમાં છે એટલે ઝીરો ગુણ્યા કોઈ પણ સંખ્યા એટલે ઝીરો. તો કેન્દ્ર પર, રિંગના કેન્દ્ર પર વિદ્યુત ક્ષેત્ર ઝીરો થશે. એટલે આ પણ એક અગત્યનો પોઈન્ટ છે. આ રીતે રિંગ હોય વિદ્યુતભારિત, આ ત્રિજ્યાની ક્યુ વિદ્યુતભારિત રિંગ હોય, આમ આ રીતે. એના કેન્દ્ર પર વિદ્યુત ક્ષેત્ર કેટલું અહીંયા પૂછે, તો કેન્દ્ર પર વિદ્યુત ક્ષેત્ર ઝીરો થાય. નંબર ત્રણ, જો યાદ રાખો આ વિદ્યુત ક્ષેત્રની દિશા એ અક્ષની દિશામાં છે. વિદ્યુત ક્ષેત્રની દિશા અક્ષ પરના બિંદુએ અક્ષની તરફ જ હોય, અક્ષ પર જ હોય, અક્ષ પર હોય છે. અને આ બાજુ હોય એવું નથી, આ બાજુ પણ હોય. ધન વિદ્યુતભાર વડે વિદ્યુત ક્ષેત્ર આમ હોય એમ આ બાજુ પણ હોય, પણ અક્ષની દિશામાં જ હોય. સારો, ત્રીજો પોઈન્ટ એવો છે, જો એક્સ ગ્રેટર ધેન આર હોય, એનો મતલબ શું થયો? કે આ વિદ્યુત ભારિત રિંગ છે. સમજો, બહુ અગત્યનો પોઈન્ટ છે આ વિદ્યુત ભારિત રિંગ. ક્યુ વિદ્યુત ભારિત રિંગ છે, આ રિંગની ત્રિજ્યા કરતા આ રિંગ પરના અક્ષ બિંદુનું અંતર, આ અંતર ખૂબ જ વધારે હોય, બરોબર. આ અંતર એક્સ વધારે હોય રિંગ કરતા, આ રિંગની ત્રિજ્યા કરતા
हजु थोड़ी त्रिज्या में नानी करी आनाथी नानी होय तो समझो आ रिंग नो समग्र विद्युत भार केन्द्र पर गणी सकाय बिंदुवत रिंग देखाय तम जो समझो रिंग अहीं छे तमे बिंदु खूब दूर होय एटले धारो के बहु दूर थी रिंग ने जो तो एकदम बिंदुवत देखाय एटले रिंग पर विद्युत भार वितरित थयेलो होय क्यू अने बिंदु खूब दूर होय अक्ष पर त्यारे रिंग पर नो विद्युत भार बिंदुवत अने केन्द्र में गणी सकाय अने केन्द्र पर होय तो एक्स अंतरे उद्भवतु विद्युत क्षेत्र शुं आवे तो ए वखते आ सूत्र थई जाय के क्यू अपन आर स्क्वेर एक्स स्क्वेर अंतर नो वर्ग के क्यू अपन एक्स स्क्वेर बस आटलू ज आवे तमारे साबित करवो जो आर छे एना करता एक्स वधार होय तो आर ने अवगणी सकाय तमे आ सूत्र माथी आर ना अवगणो तो चलो साबित करिए के क्यू एक्स नीचे आर ने अवगणी नाखीए कारण के आर ओछू छे त्रिज्या नानी छे रिंग नी अने बिंदु खूब दूर छे एटले एक्स अंतर वधारे छे तो आर ने अवगणी नाख्यो हवे एक्स नी बे घात अने थ्री बाय टू बे बे केन्सल तो एक्स नी त्रण घात नीचे एक्स नी त्रण घात आटलू वधे हवे जो एक एक एक्स केन्सल तो केटली वधी ऊपर एक एक्स हतो नीचे त्रण वखत हतो तो बे वखत वधे के क्यू अपन एक्स स्क्वेर तो बहु सीम्पल सूत्र छे रिंग नी अक्ष पर बिंदु खूब दूर होय तो रिंग एकदम बिंदुवत बनी जाय अने बिंदुवत विद्युत भार वडे उद्भवतु विद्युत क्षेत्र के क्यू अपन आर स्क्वेर तो अंतर केटलू एक्स एटले एक्स स्क्वेर लखाय हवे जो आ रिंग छे विद्युत भारित आ विद्युत भारित रिंग छे आ एनी अक्ष छे बरोबर हवे अहींया विद्युत क्षेत्र केटलू केन्द्र पर विद्युत क्षेत्र ए जीरो थाय पछी खूब ज मोटा अंतरे विद्युत क्षेत्र जो अंतरना वर्गना व्यास प्रमाणमां छे मोटा अंतरे विद्युत क्षेत्र अंतरना वर्गना व्यास प्रमाणमां एटले अहींया जीरो छे मोटा अंतरे जाओ त्यारे विद्युत क्षेत्र घटे तो एनो मतलब शुं थयो અહીંયા વિદ્યુત ક્ષેત્ર જીરો આમ જાઓ એટલે થોડું વધતું હશે ને પછી કોઈક જગ્યાએ જઈને ઘટતું હશે જેમ જેમ અંતર વધે મોટા અંતરે એમ વિદ્યુત ક્ષેત્ર ઘટે તો કોઈક અંતર એવું હશે કે જે જગ્યાએ વિદ્યુત ક્ષેત્ર મહત્તમ બનતું હશે તો યાદ રાખો જ્યારે એક્સ બરાબર આર અપન રૂટ ટુ થાય કાં તો એક્સ બરાબર માઇનસ આર અપન રૂટ ટુ થાય એટલે ત્રિજ્યાના આ જે રિંગની ત્રિજ્યા હોય એના કરતા રૂટ ટુ માં ભાગ જેટલું અંતર થાય એ જગ્યાએ વિદ્યુત ક્ષેત્ર મહત્તમ થાય એટલે જો અહીંયા યાદ રાખો નીચે હું લખી દઉં છું જો એક્સ ઇઝ ઇક્વલ ટુ પ્લસ ઓર માઇનસ આર અપન રૂટ ટુ હોય તો જે વિદ્યુત ક્ષેત્ર છે એ મેક્સિમમ બને કેટલું મેક્સિમમ તમારે શોધવું હોય કે આ વિદ્યુત ક્ષેત્ર કેટલું મેક્સિમમ થશે તો એક્સ ની જગ્યાએ તમે આર બાય રૂટ ટુ અહીંયા મૂકી દો એક્સ ની જગ્યાએ આર બાય રૂટ ટુ મૂકી દો અને સાદરૂપ આપો એ જવાબ તમારો આવે એટલું મેક્સિમમ થાય હવે આનો આલેખ કેવો આવે જો આલેખ દોરવાત કેમ નો દોરાય સમજજો બરોબર અહીંયા વિદ્યુત ક્ષેત્ર લઈ લઈએ આપણે અને અહીંયા અંતર લઈ લઈએ અંતર એક્સ કેન્દ્ર પર વિદ્યુત ક્ષેત્ર કેટલું છે જીરો છે પછી આર અપન રૂટ ટુ પર જાઓ એટલે વધીને મહત્તમ થાય જો અહીંયા આ અંતરે વધીને મહત્તમ થાય અને પછી મોટા અંતરે અંતર વધે એમ વિદ્યુત ક્ષેત્ર ઘટે એટલે મોટા અંતરે વિદ્યુત ક્ષેત્ર અંતર સાથે ઘટે વ્યાસ પ્રમાણનો સંબંધ ઈ ચલે છે વન અપન એક્સ સ્ક્વેર એ રીતે આ બાજુ પણ એ રીતની સ્થિતિ હોય કારણ કે વિદ્યુત ક્ષેત્ર રેખાઓ આમ આવતી હોય તો આમે જતી હોય એટલે જો અહીંયા આર અપન રૂટ ટુ પાસે એટલા જ અંતરે અહીંયા આ જગ્યાએ વિદ્યુત ક્ષેત્ર મહત્તમ થાય અને પછી ઘટવા લાગે ઈ ચલે છે વન અપન એક્સ સ્ક્વેર तो आर अपन प्लस एक्स बराबर आर बाय रूट टू अने एक्स बराबर माइनस आर बाय रूट टू आगर महत्तम थाय तो केवो आकार बने जो तो विद्युत भारित कोई रिंग होय एना वडे विद्युत क्षेत्र विरुद्ध अंतर नो आलेख जेम मैं गुराकर कवच नो आगर बतायो तो पछी कोई विद्युत भारित खूब ज मोटू समतल होय एनो आलेख पण बतायो छे तो आनो विद्युत क्षेत्र विरुद्ध अंतर नो आलेख विद्युत भारित रिंग माटे ए बाण जेवो थाय जो તીર આવે છે ને તીર બાણ આવે છે બાણમાંથી તીર છોડવાનું એવી જ આકૃતિ છે સરળતાથી યાદ રાખ ક્યુ વિદ્યુત ભારિત રિંગ હોય એના માટે વિદ્યુત ક્ષેત્ર વિરુદ્ધ અંતરનો આલેખ કેવો આવે તો બાણ જેવો બરોબર તો આ યાદ રાખજો કોઈએ રામાયણ જોયું હોય ને તો રામાયણમાં આવું બાણ છે તો કેટલા પોઈન્ટ યાદ રાખવાના છે ક્યુ વિદ્યુત ભારિત નીટ વાળા માટે ખાસ આટલા જ પોઈન્ટ યાદ રાખ સાબિતીની જરૂર નથી જેડબલી વાળા માટે સાબિતી કેમની થાય એ પણ તમારે જેડબલી વાળા યાદ રાખવું પડશે
અને ગુજકેટની અંદર પણ આમાંથી નોર્મલ એવા મતલબ શરૂઆતના જે સહેલા પ્રશ્નો છે એ પૂછાય છે, એટલે આ બધા આખો ટોપિક જ અગત્યનો છે. કોઈ આર ત્રિજ્યાની ક્યુ વિદ્યુતભારિત રિંગ વડે તેની અક્ષ પરના એક્સ અંતરે આવેલા બિંદુએ ઉદ્ભવતું વિદ્યુત ક્ષેત્ર કેટલું, તો શું લખવાનું કે ક્યુ એક્સ, એક્સ એટલે અંતર, અપન આર સ્ક્વેર પ્લસ એ સ્ક્વેર એક્સ સ્ક્વેર રેસ ટુ 3/2. આર એટલે રિંગની ત્રિજ્યા. તો નોર્મલ કોઈ અંતર હોય તો એનું આ સૂત્ર લખાય. પછી જો રિંગ આ બિંદુ અહીંયા કેન્દ્ર પર હોય તો એક્સ અંતર 0 થઈ જાય, તો કેન્દ્ર પર વિદ્યુત ક્ષેત્ર કેટલું, તો કેન્દ્ર પર વિદ્યુત ક્ષેત્ર 0 થાય. પછી મોટા અંતરે વિદ્યુત ક્ષેત્ર કેટલું, તો મોટા અંતરે રિંગ છે ને બિંદુવત વિદ્યુતભારની જેમ બની જાય, અને માટે વિદ્યુત ક્ષેત્ર કે ક્યુ અપન આર સ્ક્વેર એટલે એક્સ સ્ક્વેર થાય. તમારે સાબિત કરવું હોય તો મોટા અંતરે ત્રિજ્યા અવગણી શકાય, આર ને અવગણી નાખો એટલે આ સૂત્ર સાબિત થઈ જાય. પછી કયા અંતરે વિદ્યુત ક્ષેત્ર મહત્તમ થાય, અહીંયા 0 હતું, મોટા અંતરે ઘટતું હતું, તો કોઈ જગ્યાએ મહત્તમ થયું હશે. તો જ્યારે અંતર અક્ષનું જે અક્ષ પરનું જે અંતર છે ત્રિજ્યા કરતા રૂટ ટુ માં ભાગનું થાય, ત્રિજ્યા કરતા રૂટ ટુ માં ભાગનું, એટલે 0. આવું લખાય, આને 0.707 ઇન્ટુ આર આટલું થાય, એ જગ્યાએ વિદ્યુત ક્ષેત્ર મહત્તમ થાય. એટલે પેલા જો અહીંયા કેન્દ્ર પર વિદ્યુત ક્ષેત્ર 0 હતું, પછી આર અપન રૂટ ટુ આગળ મહત્તમ બન્યું, અને પછી અંતર સાથે ઘટે છે વ્યાસ પ્રમાણનો સંબંધ, એટલે એનો આલેખ કેવો આવે, બાણ જેવો. તો આ રીતે આખો ટોપિક યાદ રાખી શકાય. તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, એ વિડીયોને શેર કરો, અને કોમેન્ટ જરૂરથી કરો કે કઈ બાબત તમને સારી લાગે. બીજા વિદ્યાર્થીઓને પણ જરૂરથી આ વિડીયો શેર કરો, જેથી બીજા વિદ્યાર્થીઓને પણ આનો લાભ મળે. તો ખાસ તમે લાઈક અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.